1199મો શબ્દ મિત્રો ઝાડા. ઝાડાને અંગ્રેજીમાં શું કહેવાય? તો ઝાડાને અંગ્રેજીમાં કહીશું ડાયરિયા. DIARRHEA. ડાયરિયા મતલબ કે ઝાડા. 1200મો શબ્દ મિત્રો ઝુમખો. ઝુમખોને અંગ્રેજીમાં શું કહેવાય? તો ઝુમખોને અંગ્રેજીમાં કહીશું બંચ. BUNCH. બંચ એટલે કે ઝુમખો. 1201મો શબ્દ ઝેર. ઝેરને અંગ્રેજીમાં શું કહીશું? તો ઝેરને અંગ્રેજીમાં કહીશું પોઈઝન. POISON. પોઈઝન મતલબ કે ઝેર. 1202મો શબ્દ મિત્રો ટામેટું. તો ટામેટુને અંગ્રેજીમાં શું કહેવાય? તો ટામેટુને અંગ્રેજીમાં કહીશું ટોમેટો. TOMATO. ટોમેટો મતલબ કે ટામેટા કે ટામેટું. 1203મો શબ્દ મિત્રો તાલ. તાલને અંગ્રેજીમાં શું કહેવાય? તો તાલને અંગ્રેજીમાં કહીશું બોલ્ડ હેડ. બોલ્ડ હેડ મતલબ કે તાલ. 1204મો શબ્દ મિત્રો ટેવ. ટેવને અંગ્રેજીમાં શું કહેવાય? તો ટેવને અંગ્રેજીમાં કહીશું હેબિટ. HABIT. હેબિટ મતલબ કે ટેવ. 1205મો શબ્દ મિત્રો ઠળિયો. ઠળિયોને અંગ્રેજીમાં શું કહીશું? તો ઠળિયોને અંગ્રેજીમાં કહીશું હાર્ડ સીડ. HARDSEEDS. હાર્ડ સીડ મતલબ કે ઠળિયો. 1206મો શબ્દ ઠેસ લાગવી. ઠેસ લાગવીને અંગ્રેજીમાં શું કહેવાય? તો ઠેસ લાગવીને અંગ્રેજીમાં કહીશું ટુ ટ્રીપ. TO2TRIP. ટુ ટ્રીપ મતલબ કે ઠેસ લાગવી. 1207મો શબ્દ ડુંગળી. ડુંગળીને આપણે અંગ્રેજીમાં શું કહીએ? તો મિત્રો ડુંગળીને અંગ્રેજીમાં આપણે કહીશું ઓનિયન. ONION. ઓનિયન મતલબ કે ડુંગળી. 1208મો શબ્દ ડૂબવું. ડૂબવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો ડૂબવુંને અંગ્રેજીમાં કહીશું સિંક. SINK. સિંક મતલબ કે ડૂબવું. 1209મો શબ્દ ડોક. ડોકને અંગ્રેજીમાં શું કહેવાય? તો ડોકને અંગ્રેજીમાં કહીશું મિત્રો નેક. NECK. નેક મતલબ કે ડોક. 1210મો શબ્દ ઢબ. તો ઢબને અંગ્રેજીમાં શું કહેવાય? તો ઢબને અંગ્રેજીમાં કહીશું મેથડ. METHOD. મેથડ મતલબ કે ઢબ. 1211મો શબ્દ ઢેબરા. ઢેબરાને અંગ્રેજીમાં શું કહેવાય? તો મિત્રો ઢેબરાને અંગ્રેજીમાં કહીશું અ ફ્રાઈડ પેનકેક. FRIED. ફ્રાઈડ. PANCAKE. તો આને કહેવાય અ ફ્રાઈડ પેનકેક. ફ્રાઈડ પેનકેક મતલબ કે ઢેબરા. 1212મો શબ્દ મિત્રો ઢોસા. ઢોસા એક સાઉથ ઇન્ડિયન આઇટમ છે. સફેદ કલરનો પૂડો હોય છે, એમાં બટાકાનો માવો ભરીને જે આપણે ખાઈએ છીએ એ ઢોસા તમે બધા જાણતા જ હશો. તો ઢોસાને અંગ્રેજીમાં શું કહેવાય? તો મિત્રો ઢોસાને અંગ્રેજીમાં ઢોસા જ કહેવાય છે, જેનો સ્પેલિંગ થાય છે DOSA. ઢોસા. 1213મો શબ્દ મિત્રો તજ. તજને અંગ્રેજીમાં શું કહેવાય? તો તજને અંગ્રેજીમાં કહીશું સિનેમન, જેનો સ્પેલિંગ થાય CINNAMON. સિનેમન મતલબ કે તજ.